કેમ છો મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારું ઇઝી લાઈફ ફોર ઓલ ગવર્મેન્ટ જોબ ટ્યુશન યુટ્યુબ ચેનલ પર તમારા માટે વધુ એક અગત્યનો વિડીયો લઈને હાજર છે। આ વિડીયોમાં તમને અમે પોલીસ કોન્સ્ટેબલની ભરતી 2018ની જે હાલમાં આવી છે 6000 જેટલી જગ્યા છે તેમાં ક્લાસીસ જરૂરી છે, ક્લાસીસ કરવા જોઈએ કે ન કરવા જોઈએ અને બીજા અનેક અગત્યના 5 મુદ્દાઓ વિશે ચર્ચા કરીશું। જો તમે ખાકી પહેરવા જ માંગતા હો તો આ વિડીયો ધ્યાનથી જોજો, થોડી તમને મદદ મળી જશે। તો વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું ન ભૂલતા અને સબસ્ક્રાઈબ કરી લેજો। વિડીયો પૂરો જોજો જેથી પૂરી વાત સમજી શકો। તો આઈએ સીધી મુદ્દાની વાત પર અને શરૂ કરીએ વિડીયો। તો અહીંયા પોલીસ કોન્સ્ટેબલની ભરતી આવી છે, તો કેટલાક મિત્રોને એમ થતું હશે કે ભરતી આવી છે તો ક્લાસીસ રખાવી લઈએ અને આપણે પાસ થઈ જશું, ક્લાસીસ તો રખાવા જ પડશે। તો અહીંયા અમે તમને એ સમજાવવા માંગીએ છીએ કે કોના માટે ક્લાસીસ જરૂરી જ છે। તો પહેલો મુદ્દાની વાત કરશું, કોના માટે ક્લાસીસ રખાવા જ પડશે અને જરૂરી જ છે। તો એ બાબતની વાત કરીએ તો જે સૌપ્રથમ આ વખતે પહેલી જ વખત કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારીમાં આવી રહ્યા છે તે મિત્રોએ તો ક્લાસીસ રખાવી જ લેવા જોઈએ, કેમ કે તો જ તેમને ઝડપથી શું વાંચવું શું ન વાંચવું વગેરે બાબત અને આ ફિલ્ડમાં કઈ રીતનું પૂછાય છે વગેરે બાબતનો ખ્યાલ આવશે। તો જે નવા મિત્રો આવ્યા છે, પ્રથમ વખત તૈયારી કરી રહ્યા છે અથવા તો હમણાં 2-3 મહિનાથી જ તૈયારી કરી રહ્યા છે ને તેમની આ પ્રથમ એક્ઝામ આવી રહી છે, તો તેમણે તો ક્લાસીસ રખાવી જ લેવા જોઈએ, મારું એવું માનવું છે। પોલીસ કોન્સ્ટેબલની ભરતીની જ આપણે અહીંયા પર્ટિક્યુલર વાત કરી રહ્યા છે કે એના માટે ક્લાસીસ જરૂરી છે કે નથી। તો આ પ્રથમ મુદ્દો કોના માટે જરૂરી છે। બીજા મુદ્દાની વાત કરીએ તો મોટા શહેર કે તેના નજીક રહેતા હોય તેવા લોકો જો ક્લાસીસ રખાવે તો વાંધો નથી આવતો, કેમ કે તેમનો સમય મોટા શહેરોમાં રહેતા હોય કે નાના શહેરોમાં રહેતા હોય જ્યાં ક્લાસીસ અવેલેબલ હોય તો તે ત્યાં ક્લાસીસ રખાવે તો તેમને વાંધો નથી આવતો, કેમ કે તેમનો ટાઈમ બગડતો નથી। જો બીજી વાત કરીએ દૂરના ગામડામાંથી જો અપડાઉન કરીને આવતા હોય તો તેમને ક્લાસીસ રખાવવામાં ટાઈમમાં અવર જવરમાં નુકસાન થઈ શકે છે। જો મિત્રો પોલીસ કોન્સ્ટેબલનો સિલેબસ એવો છે કે તેમાં કંઈ ખાસ શીખવાડવાનું હોતું નથી, તમામ વસ્તુ વાંચવાની જ છે, એટલે ક્લાસીસનો અહીંયા બહુ ભાર મૂકવો જરૂરી નથી, કેમ કે તમામ વસ્તુ વાંચવાની જ છે। મેથ્સ નથી આવતું, રિઝનિંગ નથી આવતું, એક માર્કનું આવે છે અને ઇંગ્લિશ નથી આવતું અને ગુજરાતી વ્યાકરણ પણ 1 માર્કનું જ હોય છે। તો જે શીખવાના વિષયો છે તે આના પોલીસ કોન્સ્ટેબલના સિલેબસમાં જ નથી ને છે તો 1-2 માર્ક સુધીના જ છે। તો તે હિસાબે ગણીએ તો ક્લાસીસની ખાસ જરૂર રહેતી નથી। ક્લાસીસનો જો રખાવો તો ફાયદો તમને શું થાય? જો તમે ક્લાસીસ રખાવશો તો મોસ્ટ ઓફ તમને ફાયદો એ થશે કે તમે ક્લાસીસમાં એક્ઝામ લેવામાં આવે છે, એક્ઝામ લેવાથી તમને એક્ઝામની પ્રેક્ટિસ થશે, એ તમારો મેઇન ફાયદો થશે। તમારી ક્યાં ભૂલ થાય છે તે ખબર પડશે, તો ક્લાસીસ રખાવતો તો આ ફાયદો થશે। જો તમારે ક્લાસીસ રખાવવા હોય તો શહેરમાં રહેવા આવી જાઓ નાના મોટામાં અને ત્યાં ક્લાસીસ રખાવો તો તમને અપડાઉનની તકલીફ પણ નહીં પડે અને સમય પણ વેડફાશે નહીં। આ પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામ એવી છે તેમાં મેક્સિમમ વાંચવાનું જ છે, તો ક્લાસીસની ખાસ જરૂર રહેતી નથી કે એક્ઝામ આપવાના હેતુ સિવાયના હેતુ માટે। તો આ થોડીક વાતો હતી કે તમને જણાવવી જરૂરી હતી કે ક્લાસીસ રખાવા કે નહીં। તો આ પોલીસ કોન્સ્ટેબલ ભરતીની જ પર્ટિક્યુલર અમે વાત કરી રહ્યા છીએ, તો તમે આ અમારું મંતવ્ય છે, તમે તમારો નિર્ણય લઈ અને નક્કી કરી શકો છો કે ક્લાસીસ રખાવા કે નહીં। તો આ મુદ્દાઓ ધ્યાનમાં રાખજો અને ક્લાસીસ તમને રખાવા કે નહીં તે તમે તમારી રીતે નક્કી કરી લેશો। અમે તમને થોડા મુદ્દા તમારી ધ્યાન લાવી દીધા। જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને પ્રથમ વખત ચેનલ પર આવે તો સબસ્ક્રાઈબ કરી લેજો। તમારા મંતવ્યો કમેન્ટમાં જરૂરથી લેશો। તો ફરી મળીશું નવા વિડીયોમાં ઇમ્પોર્ટન્ટ ટોપિક સાથે, ત્યાં સુધી રજા આપશો। સ્વસ્થ રહો, સુરક્ષિત રહો, તમારી આજુબાજુ સાફ સફાઈનો ખ્યાલ રાખો। જળ છે તો જીવન છે, પાણી બચાવો। થેન્ક્સ ફોર વોચિંગ ઇઝી લાઈફ ફોર ઓલ।